Namaskar and welcome to online learning platform of Shri AKDMC Mahila College, Jamnagar, and me, Dhruvika Kanabar, welcoming you all to the lecture of Business Organization and Management. આપણે ધંધાકીય વિકાસ માટે સરકારના સહયોગથી મુકાયેલા અભિયાનો મુવમેન્ટ્સ અંડર ડિફરન્ટ ગવર્મેન્ટ પ્લાન ફોર ધ ડેવલપમેન્ટ ઓફ બિઝનેસ એની ચર્ચા કરી રહ્યા હતા, જેમાં આપણે ફર્સ્ટ ટુ મુવમેન્ટ્સ ટેકનોલોજીકલ ઇનોવેશન એન્ડ સ્કિલ ડેવલપમેન્ટનું ડિસ્કશન કમ્પ્લીટ કરી અને થર્ડ મુવમેન્ટ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ જે છે એ સ્ટાર્ટ કરી હતી. એમાં જે છે એ હવે આપણે આગળના પોઈન્ટ્સ ડિસ્કસ કરવાના છે. મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટમાં મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટની શરૂઆત કઈ રીતે થઈ, કયા મુખ્ય ઉદ્દેશો હતા, કઈ યોજના સાથે આ મુવમેન્ટ જે છે એ મળતી આવે છે, આ બધી આપણે ચર્ચા કાલે કરી લીધી છે. અને મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટના જે મુખ્ય ઉદ્દેશો છે એની પણ ચર્ચા આપણે કાલે કરી લીધી છે. હવે અત્યારે આપણે મેક ઇન ઇન્ડિયા જે મુવમેન્ટ છે એની દરખાસ્તો વિશે ચર્ચા કરવાની છે. પ્રપોઝલ્સ ઓફ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ એની ચર્ચા આપણે કરવાની છે કે આ જે મુવમેન્ટ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ શરૂ કરવામાં આવી તો એમાં કયા પ્રકારની દરખાસ્તો જે છે મૂકવામાં આવી હતી કે જેનાથી મેન્યુફેક્ચરિંગ સેક્ટર જે છે એનો વિકાસ થઈ શકે અને એના દ્વારા જે છે એ રોજગારીનો તકોનું સર્જન થઈ શકે, વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય, ટેકનિકલ માહિતી જે છે એના માટેનું માળખું ઊભું થાય અને આર્થિક વિકાસ થાય અને દેશનો વિકાસ થાય. એ માટે જે કંઈ પ્રયત્ન કરવાના છે તો એમાં કયા પ્રકારની દરખાસ્તો મૂકવામાં આવી છે એની ચર્ચા આપણે કરવાની છે. અને આ જે દરખાસ્તો છે એને લગતું વર્ષના અંદાજપત્રમાં એને માટેની જે કંઈ ફાળવણી કરવાની થાય એ સરકાર દ્વારા કરવામાં આવે છે. તો આ જે દરખાસ્ત છે એના દ્વારા આ જે મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટના જે ઉદ્દેશો છે એ ઉદ્દેશો સિદ્ધ કરવામાં સરળતા રહેશે. એટલા માટે આ પ્રકારની દરખાસ્તો જે છે એ આ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટમાં કરવામાં આવી છે. આપણે આ દરખાસ્તના જે પોઈન્ટ છે એ વન બાય વન ડિસ્કસ કરીશું. ફર્સ્ટ છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો વિકાસ અને મૂડીરોકાણને પ્રોત્સાહન. તો મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો વિકાસ થવાથી જે છે એ શું થશે, એક તો રોજગારીનું નિર્માણ થશે, કારણ કે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં જે છે એ વિપુલ પ્રમાણમાં ઉત્પાદન કરવામાં આવશે, ટેકનિકલ ઉત્પાદન કરવામાં આવશે, એનાથી જે છે એ રોજગારી નિર્માણ થશે. બીજું કે વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થવાથી દેશની આયાતો જે છે એ ઘટાડી શકાશે અને નિકાસોને વધારી શકાશે. તો એનાથી દેશને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થશે, અર્નિંગ ઓફ ફોરેન એક્સચેન્જ. બીજું કે આપણા દેશમાં જે છે એ વિપુલ પ્રમાણમાં ઉત્પાદનો થતા હશે તો એનાથી વિદેશી મૂડીરોકાણકારો જે છે ફોરેન ઇન્વેસ્ટર્સ એને આપણે આકર્ષી શકીશું, તો મૂડીરોકાણ જે છે એ પણ વધશે. તો આ જે છે એક પહેલી દરખાસ્ત છે અંડર મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ. પછી સેકન્ડ છે સરળ કરવેરા પદ્ધતિ. આ જે સિમ્પ્લિફિકેશન ઓફ ટેક્સેશન એ શેના માટે, તો જે કંઈ વ્યાપારી કામકાજ છે એમાં કરવેરા પદ્ધતિ જો સરળ હશે તો વ્યાપારી કામકાજમાં સરળતા રહેશે. તો એના લીધે જે છે એ ઉદ્યોગ ધંધાઓ સ્મૂથલી વર્ક કરી શકશે. તો આ ઇઝી ટેક્સેશન સિસ્ટમ ફોર બિઝનેસ ટાસ્ક જે છે એ પણ એક મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટની પ્રપોઝલ છે. એના પછી ઉદ્યોગની સ્થાપના માટે સરળ કાર્ય પદ્ધતિ. ઉદ્યોગની સ્થાપના માટે જે છે એ અગાઉ એવું હતું, મલ્ટિપલ પ્રી પરમિશન્સ જે છે એ લેવી પડતી હતી. આ મલ્ટિપલ પૂર્વ પરવાનગી જે છે એ લેવામાં ઘણો બધો ટાઈમ જતો, ઘણી બધી પ્રોસેસ છે એ કોમ્પ્લિકેટેડ હતી અને ખર્ચ પણ થતો. તો એના લીધે ઘણા બધા ઇમર્જિંગ ઓન્ટરપ્રિન્યોર્સ જે છે એ લોકો ઉદ્યોગ ધંધા સ્થાપવાથી જે છે એ પાછળ હટતા હતા. આ એક જે ઇસ્યુ છે એના કારણે એના સ્થાને મલ્ટિપલ પૂર્વ પરવાનગી જે છે એના સ્થાને સરળ કાર્ય પદ્ધતિ એક અમલમાં આવે, સિમ્પલ પ્રોસિજર જો ઇમ્પ્લિમેન્ટ થાય તો એનાથી જે છે એ ઉદ્યોગ ધંધાની સ્થાપના સરળ બનશે અને જે કોઈ પોટેન્શિયલ ફાઉન્ડર્સ છે એ લોકો માટે રસ્તો જે છે એ સરળ બની જશે ઉદ્યોગ ધંધાની સ્થાપના કરવાનો. અને આના માટે એક એક્સપર્ટ કમિટી એક બનાવવી અને એ કમિટી જે છે એ અપોઇન્ટ થયા પછી એ કમિટી એક્ઝામિન કરશે, પોસિબિલિટીઝ જે છે અને ફંક્શનલ ડ્રાફ્ટ જે છે એ બનાવશે, શક્યતા આ ઉદ્યોગ જે છે એની તપાસશે અને એક જરૂરી વિધેયક મુસદ્દો જે છે એ ઘડશે. મુસદ્દો એટલે ડ્રાફ્ટ. ડ્રાફ્ટ મતલબ વિચ ઇઝ યેટ ટુ બી લીગલાઇઝડ. એક જે આપણે કહીએ ને કાચી એક નકલ કે બ્લુપ્રિન્ટ કે જેને હજી લીગલાઇઝ કરવાનું બાકી છે, તો આવો એક ડ્રાફ્ટ બનાવશે
અને એક કમિટી જે છે, આ એક્સપર્ટ કમિટી, એ આ ઉદ્યોગની શક્યતા તપાસી અને એને પરમિશન આપી દેશે. મતલબ કે ઉદ્યોગ ધંધાની સ્થાપના માટેની જે પરમિશન છે એ સરળ તો બનાવવાની, પણ એવું નથી કે કોઈ પણ ઉદ્યોગ ધંધાને પરમિશન આપી દેવી. સરળ બનાવવાનો મતલબ એ નથી. બટ જે પ્રોસિજર છે, જે ઉદ્યોગ ધંધાના સ્થાપકો છે, એમને જે કોમ્પ્લિકેટેડ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસમાંથી પાસ થવું પડે છે, એમના માટે એક સરળ કાર્ય પદ્ધતિ અમલમાં મૂકવાની સાથે સાથે જે ચોકસાઈ છે ઉદ્યોગ ધંધાની સ્થાપના પહેલાં જે કોઈ બાબતોને ચકાસવી પડે છે એ તો કરવાનું જ છે. એમાં કોઈ જે છે એ લિબરલાઇઝેશન નથી. એક નિષ્ણાંત કમિટી જે છે એ પોસિબિલિટીઝ તપાસશે ઉદ્યોગ ધંધાની સ્થાપનાની અગાઉ, અને એક ડ્રાફ્ટ જે છે ફંક્શનલ ડ્રાફ્ટ એ પણ બનાવશે. એટલે જે કોઈ પ્રોસેસ જરૂરી છે એ તો થશે જ. બટ જે ટાઈમ ખોટો જાય છે ઉદ્યોગ ધંધાના સ્થાપકોનો, એને જે છે એ થોડુંક સિમ્પ્લિફાઈ કરવાની કોશિશ કરવી, એ પ્રકારનું એક પ્રપોઝલ જે છે અહીંયા મૂકવામાં આવ્યું છે. દેન ફંડ મેનેજરોને પ્રોત્સાહન. જે ફંડ મેનેજર્સ છે એમને પુનઃ ભારતમાં ફંડની સ્થાપના માટે એક ઉત્તેજન પૂરું પાડવું અને કાયમી એસ્ટાબ્લિશમેન્ટના ધોરણે જે છે એ સુધારવું, એ માટેના પ્રયત્ન કરવામાં આવશે કે જેનાથી ભારતમાં જે છે એ ફંડનું ઇનફ્લો થશે અને એનાથી જે નાણાકીય જરૂરિયાતો છે બિઝનેસ યુનિટ માટે, ધંધાકીય ક્ષેત્રના વિકાસ માટે, મેન્યુફેક્ચરિંગ સેક્ટરના ડેવલપમેન્ટ માટે એ જે છે એ સંતોષી શકાશે. એના પછી જનરલ એન્ટી અવોઇડન્સ રૂલના અમલને 2 વર્ષ પોસ્ટપોન કરવામાં આવ્યું. જનરલ એન્ટી અવોઇડન્સ, આ જે એક રૂલ છે, આ એક મૂળ રૂપે ડાયરેક્ટ ટેક્સ કોડ 2009માં જે પ્રસ્તાવિત કરવામાં આવી હતી અને કર કે એમાંથી બચવા માટે એક ખાસ કરાયેલી એક વ્યવહાર જે છે એ પ્રકારનો વ્યવહાર છે. અને આ જે ડાયરેક્ટ ટેક્સ કોડ છે એમાં એના લીધે જે છે એ એક મહેસૂલ વિભાગ દ્વારા આ બનાવવામાં આવે છે, GARA. એના દ્વારા જે છે એ એક કર બચાવ માટેનો આ રસ્તો છે કે ટેક્સ જે છે એ અવોઇડ થઈ શકતો હતો. તો આનો જે અમલ છે એને 2 વર્ષ પોસ્ટપોન કરવામાં આવ્યો કે જેનાથી શું થશે કે આ જે GAAR, જનરલ એન્ટી અવોઇડન્સ રૂલ, એના લીધે જે છે ભારતમાં વિદેશી રોકાણકારો નિરાશ થાય એમ હતા. કારણ કે એમને જે છે એ આ કાયદાના લીધે અમુક ઇશ્યુઝ થાય એમ હતા. તો એ જે કર ટાળવું, એના લીધે જાહેર નાણાકીય ઉદ્દેશોમાં અવરોધ આવે, એટલે વિદેશી મૂડીરોકાણકારો જે છે એ આપણા દેશમાં મૂડીરોકાણ ના કરે. એટલા માટે જે છે એ આ GAAR એને એના અમલીકરણને જે છે એ 2 વર્ષ પાછળ ઠેલવામાં આવ્યો. એ અવ્યવહારુ જે છે એ જણાયું હતું શરૂઆતના તબક્કે, એટલે એને 2 વર્ષ માટે જે છે સ્થગિત કરવામાં આવ્યો અને પછી એનો અમલ કરવો એવું નક્કી કરવામાં આવ્યું. એનાથી શું થશે કે વિદેશી મૂડીરોકાણ જે છે એ ભારતમાં આવશે અને ભારતનું જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એની નાણાકીય જરૂરિયાતો પૂરી કરી શકાય. એ પછી છે રોયલ્ટી અને ટેકનિકલ સેવા ઉપર આવકવેરાનો દર 25%થી ઘટાડી અને 10% કરાયો. બહારના દેશમાંથી ટેકનોલોજીનો પ્રવાહ ભારતમાં આવે એમાં સહાયભૂત થવા માટે આ વસ્તુ જે છે એ કરવામાં આવી. રોયલ્ટી ઉપર કે ટેકનિકલ સેવાઓ ઉપર આવકવેરાનો દર જે છે, ઇન્કમ ટેક્સ રેટ, એ 10% કરી નાખ્યો. પહેલાં 25% હતો. એ રેટ ઘટ્યો એટલે શું થશે કે જે બહારની ટેકનોલોજી જે છે એ ભારતમાં આવશે, કારણ કે એમને ટેક્સ સ્લેબ જે છે એ એનો ટેક્સ રેટ જે છે એ ઓછો છે, એટલે એમને એમનો જે ટેક્સ પાછળ એક્સપેન્સીસ થાય છે કે ખર્ચ થાય છે એ ઘટી જશે. એટલે આ વસ્તુ જે છે એ થશે. ફોરેન ટેકનોલોજીને ઇન્વાઇટ કરવા માટે આ એક કરવામાં આવ્યું હતું. એના પછી છે REITS. REITS એક જે છે એનું ફૂલ ફોર્મ થાય રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ. આ જે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ છે એને પોતાની અસ્કયામતોમાંથી જે ભાડાની આવક થાય એને પાસ થ્રુ કરવાની સગવડ જે છે એનો લાભ આપવામાં આવ્યો. આ જે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ છે એને આવકવેરાના હેતુ માટે એક પાસ થ્રુનો દરજ્જો આપવામાં આવ્યો. એટલે કે RIIT જે છે એના દ્વારા યુનિટ હોલ્ડરોને આવકનું આગળનું વિતરણ જે છે એ RIT દ્વારા પ્રાપ્ત અંતર્ગત આવક પ્રવાહ જેટલું જ જે છે એ જાળવી રાખે. એટલે ટ્રસ્ટ દ્વારા જે સીધી રાખેલી મિલકતો હોય એમાં વ્યાજની આવક કે ભાડાની આવક જે છે એ એમના હાથમાં હોય તો એ કરપાત્ર
નથી. એટલે એનાથી જે છે એ સેક્ટરને પ્રોત્સાહન મળે. એના પછી 22 ઇનપુટ્સ કે કાચી સામગ્રી ઉપરની બેઝિક કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થયો અને અન્ય ઇનપુટ્સ પરની સ્પેશિયલ એડિશનલ ડ્યુટી જે છે એમાં પણ ઘટાડો થયો. વિવિધ ક્ષેત્રો જે છે એમાં ડ્યુટી ઇન્વર્ઝનનો પ્રભાવ બને એટલો ઘટાડવા માટે આ વસ્તુ કરી હતી. ડિફરન્ટ સેક્ટર્સમાં ડ્યુટી ઇન્વર્ઝનનો પ્રભાવ છે. આ ડ્યુટી ઇન્વર્ઝન એટલે શું? તો ડ્યુટી ઇન્વર્ઝન જે છે એ પ્રકારનું એક ડ્યુટી સ્ટ્રક્ચર કે એક સ્ટ્રક્ચર જે છે કે જેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઓન ફિનિશ ગુડ્સ જે છે એ ઓછું હોય. જે તૈયાર માલ હોય એના પરની ઇમ્પોર્ટ ડ્યુટી જે છે ઓછી હોય કમ્પેર્ડ ટુ રો મટીરિયલ્સ. તો આ વસ્તુ જે છે એના લીધે શું થાય કે રો મટીરિયલ્સ આયાત ના થાય કારણ કે એના પર ડ્યુટી વધારે છે. એના બદલે ફિનિશ ગુડ્સ જે છે એ આયાત થાય કારણ કે એના પર ડ્યુટી ઓછી છે. તો એનાથી જે દેશ છે જે દેશમાંથી આયાત કરવામાં આવે છે આપણા દેશમાં એ દેશને શું ફાયદો થશે? ત્યાંથી આપણે કાચો માલ લઈશું તો આપણે એ માલ બનાવતા થઈ જઈશું અને કાચો માલ સસ્તો આવે તૈયાર માલના કમ્પેરિઝનમાં. તો આપણે એ બનાવતા થઈ જઈશું અને પ્લસ આપણે સસ્તો કાચો માલ મેળવી અને આપણી જાતે આગળ તૈયાર માલમાં કન્વર્ટ એને કરશું. પણ એના કરતાં આ ડ્યુટી ઇન્વર્ઝનના કારણે શું થાય કે આપણે તૈયાર માલ મંગાવીએ કારણ કે એના પર ટેક્સ ઓછો છે, કાચા માલ પર વધારે છે. તો એના લીધે જે છે એ આપણે પગભર ક્યારેય ના થઈ શકીએ, તૈયાર માલ બનાવતા ક્યારેય ન થઈ શકીએ. એટલે આ ડ્યુટી ઇન્વર્ઝન ક્યાંક ને ક્યાંક દેશને જે છે એ આત્મનિર્ભર થતાં અટકાવે એમ આનો અર્થ નીકળે. એટલે એનો પ્રભાવ ઘટાડવા માટે જે છે એ મેન્યુફેક્ચરિંગ ખર્ચ ઘટે એના માટે 22 ઇનપુટ્સ કે કાચી સામગ્રીઓ જે છે એનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું. આ 22 ઇનપુટ ઉપર જે બેઝિક કસ્ટમ ડ્યુટી હતી એના ઉપર ઘટાડો કરવામાં આવ્યો. કસ્ટમ ડ્યુટી જે છે એ એક પ્રકારનો એવો એક કર છે કે જે ગુડ્સ ટ્રાન્સપોર્ટ થાય અક્રોસ ધ બોર્ડર્સ બિટવીન ધ કન્ટ્રીઝ. બે દેશ વચ્ચે જે છે એ ગુડ્સ ટ્રાન્સપોર્ટ થાય એમાં જે છે એ ટેક્સ લગાવવામાં આવે એને આપણે કસ્ટમ ડ્યુટી કહીએ. તો આ જે છે એ ઘટાડવામાં આવ્યું કે જેનાથી કાચો માલ આયાત કરતા થઈએ અને તૈયાર માલ જે છે આપણે બનાવતા થઈએ. આ 22 જે ઇનપુટ્સ હતા એના ઉપર તો ડ્યુટી ઇન્વર્ઝનનો પ્રભાવ ઘટાડી અને ઘટાડવા માટે બેઝિક કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થયો. એ સિવાય જે છે એ અન્ય કાચી સામગ્રી હતી એના ઉપર પણ સ્પેશિયલ એડિશનલ ડ્યુટી અમુક જે લાગતી હતી એમાં પણ ઘટાડો થયો. એટલે એના લીધે જે છે આપણે તૈયાર માલના બદલે કાચો માલ જે છે એ આયાત કરતા થઈશું. અને કાચો માલ આયાત કરશું એટલે શું થશે કે કાચા માલનું તૈયાર માલમાં રૂપાંતર કરવા માટે જે કોઈ પ્રક્રિયાઓ કરવી પડે છે એ પ્રક્રિયાઓ આપણા દેશમાં થશે. એ પ્રક્રિયાઓ કઈ હોય એ આપણે ઉત્પાદન ક્ષેત્રનું ડિસ્કશન કર્યું હતું. આ ચેપ્ટરનો ફર્સ્ટ પાર્ટ એમાં આપણે ચર્ચા કરી હતી. તો આખી પ્રક્રિયા જે થશે કાચા માલનું તૈયાર માલમાં પરિવર્તન કરવાની, કન્વર્ઝન કરવાની, ટ્રાન્સફોર્મેશન કરવાની, એમાં જે છે એ માનવ પ્રયત્ન વપરાશે અને ટેકનોલોજી વપરાશે. તો આ બંનેના લીધે જે છે એ આપણા દેશમાં રોજગારીની તકો વધશે અને ટેકનિકલ ડેવલપમેન્ટ થશે. તો તૈયાર માલ જે છે એ આયાત કરવા કરતાં કાચો માલ આયાત કરવો જે છે એ દેશના વિકાસ માટે ફાયદારૂપ છે. અને એટલા માટે જ કાચી માલ સામગ્રી અને 22 કાચી માલ સામગ્રી ઇનપુટ્સ અને અન્ય માલ સામગ્રી ઉપર જે છે એ ઇન્વર્ટ ડ્યુટીનો પ્રભાવ ઘટાડવા માટે, ડ્યુટી ઇન્વર્ઝનનો પ્રભાવ ઘટાડવા માટે બેઝિક કસ્ટમ ડ્યુટી અને સ્પેશિયલ એડિશનલ ડ્યુટી જે છે એમાં ઘટાડો થયો. તો આના લીધે પણ અલ્ટિમેટલી દેશમાં રોજગારીની તકો વધશે, દેશમાં માલ જે છે એ વૈવિધ્યપૂર્ણ બનશે અને ટેકનિકલ ડેવલપમેન્ટ પણ થશે અને અંતે દેશનું જીડીપી, દેશની નિકાસો આ બધું જ વધશે અને દેશનો અને અર્થતંત્રનો વિકાસ થશે. ત્યાર પછી છે કેટેગરી 1 અને કેટેગરી 2ના વૈકલ્પિક મૂડીરોકાણમાં વૈકલ્પિક મૂડીરોકાણ ફંડ પર ટેક્સ પાસ થ્રુ. કેટેગરી 1 અને કેટેગરી 2નું જે વૈકલ્પિક મૂડીરોકાણ ફંડ છે એના ઉપર ટેક્સ પાસ થ્રુની પરવાનગી આપવામાં આવી. આ કેટેગરી 1 અને કેટેગરી 2ના વૈકલ્પિક મૂડીરોકાણ ફંડમાં શેનો સમાવેશ થાય? તો એવું ભંડોળ કે જે સ્ટાર્ટઅપ્સ, નાના અને મધ્યમ ઉદ્યોગોમાં રોકાણ કરે અને નવા વ્યવસાયો કે જેમાં વૃદ્ધિની પોટેન્શિયલ ઓછી હોય, જે વ્યવસાયો જે છે એમને મૂડીરોકાણ જનરલી ન મળતું હોય અથવા તો ઓછા પ્રમાણમાં મળતું હોય એવા નાના અને મધ્યમ ઉદ્યોગો કે સ્ટાર્ટઅપ્સ જે છે એને કેટેગરી 1ના મૂડીરોકાણમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. અને
સરકાર જે છે એ આ પ્રોજેક્ટમાં રોકાણને પ્રોત્સાહન આપે છે. એ પ્રોત્સાહન એટલા માટે આપે છે કારણ કે આ પ્રોજેક્ટથી વિકાસ અને રોજગાર સર્જનની દ્રષ્ટિએ જે છે એ આ પ્રોજેક્ટ અર્થવ્યવસ્થામાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. અને જે મૂડીની જરૂરિયાતના કારણે કે મૂડી ન મળવાના કારણે જે છે એ જે સ્ટાર્ટઅપ્સ શરૂ થયા પહેલાં જ જે છે એ એમનું જે છે ભાંગી પડે એ ન થાય એટલા માટે આ કેટેગરી 1નું જે કંઈ મૂડીરોકાણ છે એને ટેક્સ પાસથ્રુની સગવડ આપવામાં આવી છે. અને કેટેગરી 2નું જે સ્ટાર્ટઅપ્સ છે એ સ્ટાર્ટઅપમાં પણ આ પ્રકારના બિઝનેસ યુનિટ જે છે એનો સમાવેશ કરવામાં આવે છે. તો આ રીતે ઔદ્યોગિક નીતિઓના વિભાગે મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમ જે છે એમાં કેન્દ્રીય મંત્રાલયો, કેન્દ્રીય સચિવો, રાજ્ય સરકારો, ઉદ્યોગોના અગ્રણીઓ અને જ્ઞાન જાણકારીના વિવિધ ક્ષેત્રો જે છે એનો નોંધપાત્ર સહકાર અને સહયોગ મેળવ્યો. અને આ જે કાર્યક્રમ છે એના અસરકારક અમલ માટે બધી જ પૂર્વ તૈયારીઓ થતી રહી. આના અંતર્ગત ડિસેમ્બર 2014માં ચોક્કસ ક્ષેત્રોના ઉદ્યોગો વિશે એક રાષ્ટ્રીય વર્કશોપ યોજવામાં આવી હતી કે જેમાં કેન્દ્રના વિવિધ વિભાગોના સચિવો મળી અને આગામી 3 વર્ષ માટેનો એક્શન પ્લાન એ લોકોએ ઘડી કાઢ્યો હતો. અને એ જે એક્શન પ્લાન હતો એ 2020 સુધીમાં જે કુલ GDP છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, કુલ રાષ્ટ્રીય પેદાશ, એટલે કે દેશમાં થતા કુલ ઉત્પાદનનું નાણાકીય મૂલ્ય જે છે એ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રનો એમાં ફાળો જે છે એ વધારીને 25% સુધી કરવાનો ઉદ્દેશ એ જે એક્શન પ્લાન બનાવાયો હતો એમાં રખાયો હતો કે જે આ દરખાસ્તોના અમલવારીથી શક્ય બનાવી શકાય. તો અહીંયા આ જે પ્રપોઝલ્સ છે, દરખાસ્તો છે મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટની, એ દરખાસ્તો આટલી હતી. એનું જે ડિસ્કશન છે એ કમ્પ્લીટ થાય છે. ત્યારબાદ આગળ ઉપર આપણે આ મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમના અમલીકરણ માટે કયા કયા સ્ટેપ્સ જે છે એ સરકારે એકચ્યુઅલમાં લીધા છે એનું એક વિશ્લેષણ જે છે એ કાલે ડિસ્કસ કરીશું. થેન્ક યુ. જો કોઈને કંઈ ક્વેરી હોય તો dbk.dhruvika@gmail.com પર મને લખી મોકલાવો. થેન્ક યુ.